ઓકરશંકર અને અમાન્યતા ઓર ડિસએપ્રુવલ. એક હતો ઓકરશંકર. એનું નામ હતું મહાન વૈજ્ઞાનિક, મહાન સાહિત્યકાર, મહાન કવિ, સારો કલાકાર, મહાજ્ઞાની, સંત કે મહાગુરુ, કે પછી મોટો નાટ્યકાર કે ફિલ્મકાર, કે પછી ગૃહિણી, અથવા તો એક સદગૃહસ્થ કે હોમમેકર, કે પછી ઓફિસ કે અન્ય સંસ્થામાં કામ કરતો સારો કર્મચારી. એ કોઈ પણ હોઈ શકે, પણ એટલું ચોક્કસ કે સામાન્ય જનતાનો પનો ઓકરશંકરના કરતાં જરા થોડો ટૂંકો પડતો હતો. કહનો કે અન્ય લોકો થોડા બેતિયા જ હતા. ઓકરશંકર તો ચાલો પોતાની લંબાઈનું માપ કઢાવવા. વેત્યાઓ તો એક ઉપર એક ઊભા રહે તો પણ આ ઊંચાઈએ પહોંચી જ ન શકે. વેત્યાઓ પોતાની માપદંડી લઈને ઊભા તો રહે, પણ એમની માપદંડી આટલી લંબાઈનો આંક જ નહોતો. એટલે લંબાઈને બદલે વજન માપવા બેસી જાય. અંદર અંદર પ્રશ્ન કરે, આનું વજન કેટલું હોવું જોઈએ? એનું કેટલું વજન બરાબર કહેવાય? આ ઓકરશંકરનું બીજા પર કેટલું વજન પડે છે? ઓકરશંકરનું વજન કરાય જ નહીં. અને ઓકરશંકરની લંબાઈને માપવા આ વેદ્યાઓની માપપટ્ટી ટૂંકી પડે. એટલે વેદ્યાઓને કહી દે, આ કે અમારા માપમાં બેસતું નથી, માટે રિજેક્ટેડ. આ કે અમારા માપમાં બેસતું નથી, આ કંઈ અમારા માપમાં બેસતું નથી, માટે આ બધું નકા. એક હતું ઓકરશંકર. એનું નામ હતું મહાન વૈજ્ઞાનિક, મહાન સાહિત્યકાર, મહાન કવિ, મહાન કલાકાર, મહાજ્ઞાની, મહાન સંત કે મહાન ગુરુ, કે પછી કોઈ મોટો નાટ્યકાર કે મોટો ફિલ્મકાર, કે પછી ગૃહસ્થી કરનાર સદગૃહસ્થ કે હોમમેકર, કે પછી ઓફિસ કે અન્ય સંસ્થામાં કામ કરનાર કોઈ સારો કર્મચારી કે કાર્યકર, કોઈ કહી શકે. પણ એટલું તો ચોક્કસ કે સામાન્ય જનતાનો પનો ઓકરશંકરના કરતાં જરાક ટૂંકો પડતો હતો. કહો ને કે અન્ય લોકો જરા વેત્યા જ હતા. ઓકરશંકરે પોતાનું ઊંચાઈનું માપ કાઢવા પોતાનો જ માપદંડ તૈયાર કર્યો હતો. એને પોતાનું કેટલું વજન પડે છે એની ફિકર જ નહોતી. માત્ર ઊંચે ને ઊંચે અને હજી વધારે ઊંચે જવા નવા નવા માપદંડો બનાવી જતો રહેતો. એને વધારે ને વધારે ઊંચાઈ સર કરવાની ખોશ હતી. ઓકરશંકર વેત્યાઓ પાસે પોતાની ઊંચાઈનું માપ કઢાવવા જતો જ નથી. ઓકરશંકર વેત્યાઓને પોતાની ઊંચાઈનું માપ કાઢવા જ દેતો નથી. ઓકરશંકરને વેત્યાઓની માપપટ્ટી જોઈતી જ નથી. અને ઓકરશંકર ઉપર રિજેક્ટેડ, ડિસએપ્રુવલ કે અનએક્સેપ્ટેબલ એવા કોઈ પણ સર્ટિફિકેટનો પ્રભાવ પડતો જ નથી. કહે છે કે ઓકરશંકર માટે સ્કાય ઇઝ ધ લિમિટ. ઓકરશંકર મારા ભાઈ, તારી પોતાની ઊંચાઈનું માપ માટે તારી પોતાની જ માપદંડી રાખને ભાઈ. વેત્યાઓની માપદંડી તારા કોઈ કામ નહીં.